अभिवादन दोस्तों हूँ छूँ डॉक्टर महेश दाफड़ा। दोस्तों एज्युकेशन टच नामनी अपनी आकार आंगणानी यूट्यूब चैनल में आप सब मित्रों हार्दिक स्वागत करूँ छूँ। मित्रों आ चैनल मध्यम थी रोज सवारे चालो थोड़ू अंग्रेजी भण लीए ए उपक्रम बनी रहे छे अने दर रविवार करंट अफेयर्स एने के ताजेतरनी घटनानो वीडियो अहींथी प्रस्तुत करवामां आवे छे। दोस्तों एज्युकेशन टच नामनी अपनी आ घर आंगणानी यूट्यूब चैनल मध्यम थी रोज सवारे चालो थोड़ू अंग्रेजी भण लीए एनो आज 941मो एपिसोड अपने समक्ष प्रस्तुत करवा जई रह्यो छूं त्यारे खरेखर हूँ खूब ज आनंद अनुभवी रह्यो छूं। दोस्तों आ चेनलना माध्यमथी रोज सवारे चालो थोड़ू अंग्रेजी भण लीए अने दर रविवारे करंट अफेयर्स एने के ताजेतरनी घटनानो वीडियो अहींथी प्रस्तुत करवामां आवे छे। दोस्तों आज ताजेतरनी घटनाओनो जे वीडियो अहींथी प्रस्तुत करवामां आवे छे आ वीडियो जे विद्यार्थीओ हाल स्पर्धात्मक परीक्षानी तैयारी कर्या छे एवा विद्यार्थीओ सुधी आ वीडियो पहोंचाड़ी आप पण आ यज्ञ कार्यना सहभागी बनशो एवी हूँ आपनी पासे अपेक्षा राखू छूँ। दोस्तों आजनो अभ्यास शुरू करता पहेला एक सरस मजानो सुविचार हूँ आपनी समक्ष प्रस्तुत करवा जई रह्यो छूँ। दुख अने मुश्किली ए मानवीने शिक्षण आपता बे श्रेष्ठ गुण छे। जे मानवी साहस साथे सहन करे छे ए पोताना जीवनमां सफलता मेळवे छे। दुख अने मुश्किली ए मानवीने शिक्षण आपता बे श्रेष्ठ गुण छे। जे मानवीने साहस અને સાથે સહન કરે છે એ પોતાના જીવનમાં સફળતા મેળવે છે। મિત્રો ખૂબ સરસ મજાની વાત કરી છે, દુઃખ અને મુશ્કેલી એ માનવીને એક શિક્ષણ આપે છે, એક જાતનું શિક્ષણ આપે છે। દુઃખ અને મુશ્કેલીમાં જ માણસ ઘડાતો હોય છે, આ બે શ્રેષ્ઠ ગુણ છે। અને એ માનવી સાહસ સહન કરે છે, સાહસ સાથે સહન પણ કરે છે, સાહસ પણ કરે છે અને સહન પણ કરે છે, તો એ માણસ હંમેશા જીવનમાં સફળતા પ્રાપ્ત કરે છે। દોસ્તો જીવનમાં દુઃખ અને મુશ્કેલી આવે ત્યારે ક્યારેય ગભરાવું નહીં, એનાથી આપણને ઘણું બધું શીખવા મળતું હોય છે। દોસ્તો આવા સરસ મજાના સુવિચાર પછી આપણે આપણા અભ્યાસની જો વાત કરીએ તો મિત્રો આપણે જે ભણી રહ્યા છીએ એ ભણી રહ્યા છીએ એક્ટિવ પેસિવ વોઇસ એટલે કર્તરી અને કર્મણી વાક્ય રચના। એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ, કર્તરી અને કર્મણી વાક્ય રચના, એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ। એક્ટિવ વોઇસમાં કર્તા મુખ્ય સ્થાન ઉપર હોય, પેસિવ વોઇસમાં કર્મ છે એ મુખ્ય સ્થાન ઉપર હોય। આખા એક્ટિવ પેસિવનું એક્ટિવમાંથી પેસિવમાં રૂપાંતરણ વાક્યોને કેવી રીતે કરવા એના વિશે આપણે શીખવાનું હોય છે। દોસ્તો એક્ટિવમાંથી પેસિવમાં વાક્યો કેવી રીતે રૂપાંતરણ કરવા એના વિશેની માહિતી એક્ટિવ પેસિવમાં આપણે શીખવાની હોય છે। દોસ્તો અત્યાર સુધીમાં આપણે જુદા જુદા કાળ વિશેની વાત કરી છે, સદા વર્તમાન કાળ, સદા ભૂતકાળ, સદા ભવિષ્યકાળ, એના વાક્યોને એક્ટિવમાંથી પેસિવમાં આપણે ફેરવ્યા છે। ત્યાર પછી ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળની વાત કરી છે। ત્યાર પછી ત્રણ પૂર્ણ કાળની પણ વાત આપણે કરી છે। દોસ્તો અત્યારે જે આપણે એક્ટિવ પેસિવમાં જે આપણે ભણી રહ્યા છીએ એ આપણે મોડલ એક્ઝિલરીઝ તો આ વાક્યો મોડલ એક્ઝિલરીઝના જે વાક્યો છે એ વાક્યોને આપણે એક્ટિવમાંથી પેસિવમાં કેવી રીતે ફેરવવા, મોડલ એક્ઝિલરીઝના જે વાક્યો છે એને એક્ટિવમાંથી પેસિવમાં કેવી રીતે ફેરવવા એનામાં પણ આપણે શેલ જોયું, શૂટ જોયું અને ગઈકાલે આપણે વિલના વાક્યોને પણ જોયા। દોસ્તો આજે જે આપણે ભણવા જઈ રહ્યા છીએ એ ચોથું મોડલ એક્ઝિલરીઝ છે અને એ છે દોસ્તો વુડ। ઉડના વાક્યોને આપણે કેવી રીતે ફેરવવા, ઉડના વાક્યોને મોડલ એક્ઝિલરીઝના ઉડવાળા એક્ટિવ વાક્યોને પેસિવમાં કેવી રીતે ફેરવવા એના વિશે આપણે વાત કરવી છે। તો દોસ્તો આપણે ઉદાહરણ લઈ અને આ બાબતને સમજવાનો પ્રયત્ન કરીએ। દાખલા તરીકે એક્ટિવ વોઇસની અંદર આપણે વાક્ય લઈએ I would write a letter, એક્ટિવ વોઇસનું વાક્ય છે।
આઈ વુડ રાઇટ અ લેટર આ એક્ટિવ વોઇસનું ઉડવાળું વાક્ય છે. દોસ્તો આનું પેસિવ વોઇસ કરીશું. એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં અહીંયા એમ થશે હું પત્ર લખું. આઈ વુડ રાઇટ અ લેટર. હવે આપણે આનું પેસિવ વોઇસ કરીએ તો કેવી રીતે થશે? તો અ લેટર વુડ બી, અ લેટર વુડ બી રિટર્ન બાય મી. અ લેટર વુડ બી રિટર્ન બાય મી. મિત્રો અહીંયા આઈ વુડ રાઇટ અ લેટર એક્ટિવ વોઇસની અંદર આઈ વુડ અહીંયા કર્યું છે વુડ બી રિટર્ન. અહીં તમે જોઈ શકો છો વુડ બી રિટર્ન. અ લેટર વુડ બી રિટર્ન બાય મી. મિત્રો આવી રીતે આપણે મોડલ અબ્ઝર્વના જે વાક્યો છે એમાં જે ઉડનું વાક્ય છે એને આપણે આવી રીતે એક્ટિવમાંથી પેસિવમાં ફેરવી શકીએ છીએ. આઈ વુડ રાઇટ અ લેટર, અ લેટર વુડ બી રિટન બાય મી. અહીંયા શું થશે? હું પત્ર લખું, હું પત્ર લખું, મારાથી પત્ર લખાય. અહીંયા શું થશે? મારાથી પત્ર લખાય. અહીંયા એમ થશે હું પત્ર લખું. આઈ વુડ રાઇટ અ લેટર, હું પત્ર લખું, અને અહીંયા થશે મારાથી પત્ર લખાય. દોસ્તો આવી રીતે એક્ટિવમાંથી પેસિવમાં આ ઉડના વાક્યોને આપણે ફેરવી શકીશું. મિત્રો આ વિડીયો 4-5 વાર જોશો તો આ વાક્ય તમને બરાબર આવડી જશે. મિત્રો રોજ થોડું અંગ્રેજી પણ લઈએ એ ઉપક્રમ નીચે આપણે મળીએ છીએ ત્યારે દોસ્તો આટલું અવશ્ય કરશો તો ચોક્કસપણે આ વાક્ય બધા જ તમને આવડી જશે એની મને પૂરેપૂરી ખાતરી છે. મિત્રો મિત્રો મોડલ અક્ષરજના આ વાક્યની અંદર ઉડ કેવી રીતે વાપરી શકાય છે એના વિશેનું વાક્ય આપણે જોયું છે. મિત્રો ફરી એકવાર આ વિડીયો 4-5 વાર જોશો તો અહીંયા માત્ર અહીંયા જે આપણે આઈ વુડ છે અહીંયા વુડ બી અને આ લેટર જે કર્મ છે એ કર્મને આપણે આગળ લઈ લઈએ છીએ. અહીંયા પછી આપણે આઈનું મી કરી નાખ્યું છે. દોસ્તો ફરી એકવાર આ વિડીયો વધુ વધુ જોશો તો ચોક્કસપણે આ વાક્ય તમને આવડી જશે એવી મને પૂરેપૂરી ખાતરી છે. ચાલો દોસ્તો ફરી એકવાર આપ સૌ દોસ્તોને ખાસ તમારે વિનંતી છે કે એજ્યુકેશન ટચ નામની આપણી આ યુટ્યુબ ચેનલને વધુ વધુ સબસ્ક્રાઈબ કરશો અને કરાવશો તો મને પણ એક જાતનું બળ મળી રહેશે. ચાલો દોસ્તો ફરી પાછા કાલે મળશું નવી વાત સાથે, નવા વિચાર સાથે, નવા વાક્યો સાથે. ત્યાં સુધી ભારત માતા કી જય.